नमस्कार विद्यार्थी मित्रों, एज्युकेट वी यूट्यूब चैनल में हूँ वसावा रिंकेश तमारो हार्दिक स्वागत करूँ छू। तो आप आज बात करूँ धोरण 11 भौतिक ज्ञान विषय अपने बात करूँ। ओके, तो आप शुरुआत जो बे लेक्चर है यहाँ शूँ जी गए अपने तो कि कार्य ऊर्जा प्रमेय जेना आगना टॉपिको है ये जी गया। एम अपने शुरुआत जो शुरुआत में अपने अधीसों गुणाकार जो एना विषे महिती मेलवी, त्यारबाद पछी एना भौतिक जे भौमितिक गुणधर्म अर्थघटन जे हती एने एनी पण आपणे वात करी। ओके, त्यारबाद आपणे वात करी हती कार्य जे छे अचळ बळ विशे वात करी, जेमां बधाने ख्याल हशे अचळ बळ एटले शुं, तो के एवुं बळ के जे पदार्थ ज्यारे गतिमां हशे ते दरमियान ए पदार्थनी बळ अने दिशा अचळ रहे छे। ओके, तो आजे आपणे वात करीशुं जे आपणो एना आगळनो जे टॉपिक जे छे ए के 5.4 गति ऊर्जा जे छे एना विषे थोड़ी घणी माहिती आपणे मेळवीशुं। ओके, अने त्यारबाद आपणे चलबळ शुं छे, त्यारबाद आपणे ए चलबळ जे छे ए चलबळना कार्य ऊर्जा प्रमेय जे छे एना विषे पण आपणे माहिती मेळवीशुं। ओके, चलो तो आपणे ए शरूआत करीए। तो जो सौ प्रथम आपणे वात करवानी छे गति ऊर्जा जे छे ए गति ऊर्जा शुं कहेवा मांगशे। ओके, तो बधाने ख्याल छे गति ऊर्जा की व्याख्या आपणे शरूआत में पण जोई गया। तो गति ऊर्जा शुं कहेशे तो कि पदार्थ जे हसे ए पदार्थ में रहेली जे गति हसे ए गतिना कारणे पदार्थ जे कार्य पदार्थ में रहेली जे कार्य करवानी क्षमता जे हसे एने आपणे शुं कहीशुं तो कि गति ऊर्जा तरीके आपणे लईए छे। ओके, तो ज रीते एनी बीजी व्याख्या जे हसे ए बीजी व्याख्या आपणे कई रीते आपीए छे बधाने ख्याल छे के इज इक्वल टू 1/2 mv² आपणे ए कहीए छे, पण एने भौतिक रीते आपणे कई रीते व्याख्यायित करी शकीए एनी आपणे माहिती लईए। तो एने कई रीते व्याख्यायित करीशुं तो कि पदार्थनुं दळ हशे, पदार्थना दळने आपणे शुं शुं लईए छीए m लईए छीए, तो कि पदार्थनुं दळ m अने तेना वेग, पदार्थनो जे वेग हशे एने आपणे शेना तरीके लईए छीए तो कि पदार्थनो वेग हशे एने v तरीके आपणे लईए छीए। तो v ना वर्गना गुणाकारना अर्धा मूल्यने आपणे शुं कहीशुं एने पण आपणे गति ऊर्जा कहीशुं। ओके, तो एने कई रीते आपणे लखी शकीए तो कि के इज इक्वल टू जे रीते अहीं लख्युं छे के इज इक्वल टू 1/2 mv² ज्यां आपणने एम शुं दर्शावे छे तो कि ए पदार्थनुं दळ दर्शावे छे अने आ शुं दर्शावे छे वी छे तो वी स्क्वेर दर्शावे छे। ओके, तो ए परथी आपणने एकम कई रीते मळशे, आपणने एकम जे हशे ते तो कि जो अहीं आपणने एकम जे मळशे एकम कई रीते मळशे तो कि एनो एसआई एकम जे छे ए आपणो कार्यनो जे एकम छे ए ज आपणे एने लईशुं। शू थशे आपणो जूल, अने जूल ने आपणे बीजी रीते कई रीते लखीए छे किलोग्राम इंटू मीटर स्क्वेर बाय सेकंड स्क्वेर आपणे एने लखीए छे। ओके, तो आ जे सूत्र हशे ए परथी आपणे शू एनुं पारिमाणिक सूत्र कई रीते बनावी शकीए तो के किलोग्राम एक छे। ओके, तो किलोग्राम सेना माटे आपणे वापरीए छे, मास छे एना माटे आपणे किलोग्राम वापरीए छे, एटले आपणुं अहींया शू आवशे m1 आवशे। ते ज रीते आपणुं मीटर स्क्वेर ए सेना माटे आपणे लईए छे तो के लेंथ माटे लईए छे, एटले मीटर स्क्वेर एटले l2 आवशे, अने s सेकंड जे छे ए सेना माटे लईए छे आपणे टाइम माटे लईए छे, एटले अहींया t-2 आवशे। ओके, आई होप बधाने ख्याल आव्यो हशे। आ परथी आपणे दाखला करवाना छे, ए एकदम ईजी छे, तमारी बुकमां पण ईजी छे ज्यां तमने बधी माहिती आपी दीधी छे के दाखला तरीके 0.2 ग्राम नी जे बुलेट हशे एना माटे आपणे एनું दळ અને વેગ આપણને આપવો હશે, તો એ પરથી આપણે એનું જે ગતિ ઊર્જા જે છે એ આપણે મેળવી શકીશું। ઓકે, એકદમ ઈઝી છે, તમે ટ્રાય કરશો એટલે આવડી જશે। ઓકે, ત્યારબાદ આપણે સેકન્ડ નંબરનો ટોપિક જે છે એના પર આપણે જોઈશું। ઓકે, તો આપણે 5.4 જે જોયું એ ગતિ ઊર્જા વિશે માહિતી આપણે મેળવી। ઓકે, તો હવે આપણે વાત કરીશું કે આપણું ચલબળ જે છે એ ચલબળ વડે થતું કાર્ય જે છે એના વિશે આપણે થોડી ઘણી માહિતી મેળવીશું। ઓકે, ચાલો તો જો સૌ પ્રથમ આપણે પહેલાં વાત કરીએ કે આપણે અચળબળ વિશે માહિતી મેળવી, અચળબળમાં આપણું શું થતું હતું તો કે અચળબળ હતું ત્યાં આપણે જ્યારે પદાર્થનું બળ અને દિશા જ્યારે પદાર્થ ગતિમાં હશે તે દરમિયાન એ બંને શું હશે તો કે અચળ રહેશે। ઓકે, તે જ રીતે આ ચલબળ જે છે એમાં એનાથી ઉલટું વિપરીત થશે, એટલે એમાં શું થશે તો કે જો ચલબળ જે છે તો ચલબળ માટે પદાર્થની જે ગતિના સ્થાન પર કે એના સમયના સ્થાન પર જે હશે એટલે કે સમય હશે એ બંને પર આધાર રાખે છે। શું તો કે બળ જે હશે કોઈ પદાર્થ હશે એનું બળ હશે આપણા પર તો કે એના પર કોઈ પણ આપણે બળ લગાડીએ એ બળ જે હોય એ શેના પર આધાર રાખે છે તો કે પદાર્થનું જે સ્થાન હશે એના પર અને સમય હશે એ સમય જે હશે એ બંને પર આધાર રાખે છે। એટલે આપણે એને બીજી રીતે જોઈએ તો કે જો
गति करतु हसे पदार्थ, कोई पण पदार्थ गति करतो हसे, तो के जुदा जुदा स्थान जे हसे, एटले के जुदो जुदो स्थान हसे अने जुदो जुदो समय हसे, एनामां बळनुं मूल्य केवुं हसे, बदलातुं हसे, जुदो जुदो आपणने जोवा मळशे, एने आपणे शुं कहीशुं, तो के एने आपणे चल बळ तरीके आपणे एने लई शकीए, ओके। ते ज रीते बीजुं शुं छे, तो के आपणे मोस्ट ऑफली जे आपणुं रोजिंदा जीवन छे के कोई पण वस्तु जे छे एमां आपणे चल बळनो वधारे प्रिफर करीए छे, એટલે આપણે ચલબળ જે છે એને વધારે આપણે યુઝ કરીએ છીએ। કોની કમ્પેરિઝનમાં? તો કે અચળબળ જે છે એના માટે। ઓકે, તો અચળબળમાં આપણને ખ્યાલ છે કે દિશા અને બળ એના પર અચળ રહેવું જોઈએ, જે કોઈ કોઈ વખત શક્ય બને છે જ્યારે આપણે ટેકનિકલી જોઈએ ત્યારે, એટલે મતલબમાં કે એને આપણે બનાવવું પડે છે। ઓકે, તે જ રીતે આપણે જ્યારે આપણું જે ચલબળ જે છે એ આપણે ગતિ કરતા હોય, દાખલા તરીકે હું ચાલું છું, તો મારા અલગ અલગ સ્થાને અને અલગ અલગ સમયે આપણું બળ જે હશે એ અલગ અલગ આપણને જોવા મળે છે। ઓકે, ચાલો જોઈએ, તો એનો એક આપણે એક એક્સપેરિમેન્ટ તરીકે એને જોઈએ કે દાખલા તરીકે આપણે શું લીધું છે અહીંયા, તો કે એક પરિમાણ લીધું છે, એટલે દાખલા તરીકે આપણે આ ડાયરેક્શન જે હશે, આ ડાયરેક્શન આપણી શું છે, આ ડાયરેક્શન જે હશે એને આપણે સ્થાન તરીકે લઈએ, આ હશે એને આપણે એફએક્સ, એટલે કોના વર્સસ કોનો આપણે ગ્રાફ દોરવાનો છે, આલેખ જે દોરવાનો છે તે, તો કે ચલબળ એફએક્સ અને સ્થાન જે છે એક્સ વિરુદ્ધ આપણે આલેખ દોર્યો છે। ઓકે, એના પરથી આપણે જોઈશું કે ચલબળ જે છે એ કઈ રીતે વર્તે છે। ઓકે, તો જો અહીંયા તમને દેખાય છે કે જે રીતે આપણું ચલબળ જે છે એ ચલબળ જેવી રીતે વધશે તે રીતે આપણા સ્થાનમાં અલગ અલગ ફેરફાર જોવા મળે છે। અહીંયા જો અહીંયા અહીંયા નાનું છે, ત્યારબાદ મોટું, પછી ત્યારબાદ મોટું, પછી ત્યારબાદ મોટું, ત્યારબાદ મોટું, પછી એ સરખું આપણને અહીંયા જોવા મળે છે। ઓકે, તો એ પરથી આપણે આનો જે સંકલન સ્વરૂપ જે છે, એટલે મતલબમાં કે આના કુલ આપણે અહીંયા શું લીધું છે, આલેખ લીધો છે, સેના સેના વર્સસનો, તો ચલબળ અને એક્સ વર્સસનો જે આલેખ આપણે લીધો છે એ જે છે એના માટે સમગ્ર જે માર્ગ જે છે, આ માર્ગથી અહીંયા સુધીનો જે માર્ગ છે એના માટે સમગ્ર માર્ગ માટે કાર્ય થાય છે એ કાર્ય વિશે આપણે એ ફાઇન્ડ કરવાનું છે। ઓકે, તો જો અહીં આપણને માહિતી આપેલ છે કે આ કોઈ પણ સૂક્ષ્મ ભાગ આપણે લેવાનો, કોઈ પણ સૂક્ષ્મ સ્થાન આપણે લીધું, તો સૂક્ષ્મ સ્થાન આપણે એક્સમાંથી આપણે લીધું। ઓકે, તો સૂક્ષ્મ સ્થાન આપણે કોઈ પણ લીધું, આ દાખલા તરીકે આપણે આ લઈએ, આ સૂક્ષ્મ સ્થાન આપણે લીધું, તો એ સૂક્ષ્મ સ્થાન માટે એ સૂક્ષ્મ સ્થાનનું આપણને જે ક્ષેત્રફળ મળશે એ પણ કેવું મળશે, આપણને સૂક્ષ્મ આપણને મળશે, એટલે આપણે એને શું કહીશું, તો કે ડેલ્ટા એ તરીકે આપણે એને લઈશું। અને ડેલ્ટા એ જે હશે એને આપણે કઈ રીતે લખી શકશું, તો કે એફએક્સ, એફએક્સ શું છે આપણું, એફએક્સ એ ચલબળ છે અને ઇનટુ ડેલ્ટા એક્સ જે છે એ સૂક્ષ્મ સ્થાનાંતર દર્શાવે છે। શું દર્શાવે છે? સૂક્ષ્મ સ્થાનાંતર આપણને દર્શાવે છે। ઓકે, તો જો દાખલા તરીકે આપણું જે સ્થાનાંતર આપણે લીધું છે એ સ્થાનાંતર જો આપણે સૂક્ષ્મ લીધું હોય, શું લીધું હોય, સૂક્ષ્મ સ્થાનાંતર જો લીધું હોય, તો એ સૂક્ષ્મ સ્થાનાંતર માટે જે ચલબળ હશે, ચલબળ આપણને કેવું મળશે, ચલિત બળ જે હશે એ આપણને, એ ચલિત બળ આપણને અચળ અહીંયા લઈ આપણે લઈ શકીએ। ઓકે, એ શેના કારણે, કારણ કે આપણે સૂક્ષ્મ સ્થાનાંતર લીધું છે, આપણે અહીંથી અહીંયા સુધીનું મોટું સ્થાનાંતર લીધું નથી, આપણે સૂક્ષ્મ સ્થાનાંતર માટે એને આપણે અચળ ગણી શકીએ। જે રીતે આપણે અચળ બળ જે હતું એમાં શું હતું, તો કે એમાં ચેન્જ થતા નથી, તો આપણે જો અહીંયા સૂક્ષ્મ સ્થાનાંતર માટે અહીંથી અહીં જવા માટે આપણને શું, તો કે બળમાં ચેન્જીસ થતું નથી, એટલે આપણા ચલબળ જે છે એને આપણે અચળ ગણી શકીએ। ઓકે, તો જો આપણા અનુક્રમે આવતા અહીંયા આપણને દેખાય છે, અનુક્રમે આપણને લંબચોરસ દેખાય છે, લંબચોરસ જે છે એ અનુક્રમે આવતા લંબચોરસ જે છે એનો આપણે સરવાળો આપણે કરીએ, ટોટલી બધાનો આપણે સરવાળો કરીએ, તો આપણને શું મળશે, તો કે કુલ કાર્ય જે છે એ મળશે। એ આપણે કઈ રીતે મેળવીશું, તો કે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સમેશન એક્સ આઈ એક્સ એફ, એક્સ આઈ એક્સ એફ શું દર્શાવે છે આપણને, પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન તરફ આપણે ગતિ કરીએ છીએ એમ દર્શાવે છે। ઓકે, તો એફએક્સ ડીએક્સ આપણને મળશે। ઓકે, તો આ આપણને શું દર્શાવે છે, સરવાળો દર્શાવે છે, સમેશન અને સંકલન આ બે વસ્તુ શું દર્શાવે છે આપણને, સરવાળો આપણને બતાવે છે। ઓકે, તો જો તે જ રીતે આપણને ખ્યાલ આવી ગયો, અહીંયા આપણું એક્સ આઈ જે છે એ પ્રારંભિક સ્થિતિ છે અને એક્સ એફ જે છે એ અંતિમ સ્થિતિ છે, એટલે આ પરથી આપણે શું કહી શકીએ કે પદાર્થ જે હશે એ પ્રારંભિક સ્થિતિથી અંતિમ સ્થિતિ સુધી ગતિ કરે છે એ રીતે આપણે જોઈ શકીએ। ઓકે, તો જો આગળ જઈએ, તો જો સ્થાનાંતર જે હશે એ સ્થાનાંતરનું મૂલ્ય જો શૂન્યની
એટલે કે શૂન્યની નજીક લેવામાં આવે. શું લેવામાં આવે? શૂન્યની નજીકના પદો જો લેવામાં આવે તો આપણને સરવાળામાં જે પદોની સંખ્યા મળશે એ કેવી મળશે? આપણને અનંત જોવા મળશે. કેવી જોવા મળશે? તો કે અનંત જોવા મળે છે. ઓકે. અને ત્યારબાદ પછી આપણે સમગ્ર માર્ગ જે છે એ સમગ્ર માર્ગ માટે આપણે જે થતું કાર્ય જે છે એ મેળવીશું તો આપણને શું મળશે? ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ટી, એટલે કે લિમિટ લીધી છે આપણે, ડેલ્ટા ટી જે છે સમય માટે લીધું છે કે ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો હશે. ઓકે. ત્યારબાદ આપણે સમ્મેશન એક્સ આઈ ક્યાંથી ક્યાં હશે? તો કે એક્સ આઈ થી એક્સ એફ આપણું સમ્મેશન આપણે લીધું છે. એફ એક્સ ડી એક્સ આપણે એને લઈએ. અને એને જ આપણે બીજી રીતે કઈ રીતે લખી શકીએ? તો કે એક્સ આઈ એક્સ એફ એફ એક્સ ડી એક્સ તરીકે આપણે એને લઈ શકીએ. ઓકે. આમાં શું દર્શાવે છે આ? તો કે આપણે કોઈ પણ ચલિત બળ હશે, ચલિત બળ વડે થતું કાર્ય જે આપણે મેળવવું હોય તો અહીંયા શું કરવું પડે? તો કે આપણું જે આ ચલિત બળ હશે એ અને જે સ્થાનાંતર હશે એ બંનેનું સંકલિત સ્વરૂપ, આપણે નિયત સંકલન આપણે જો લઈશું તો એનો આપણે સોલ્યુશન કરીએ. દાખલા તરીકે નિયત સંકલન આપણા પર એની વેલ્યુ હોય, ઓકે, દાખલા તરીકે આપણું બળ છે એની અને આપણું આ શું છે તો કે સ્થાનાંતર છે, એ બંને સ્થાન બંને સ્થાનની વેલ્યુ હોય, આપણે પ્રારંભિક સ્થાન દાખલા તરીકે આપણે અહીં લઈએ તો કે દાખલા તરીકે એક્સ આઈ જે છે એ આપણને કેટલું આપ્યું હશે? તો કે 2 મીટર આપ્યું હશે. ઓકે. અને બીજું શું આપ્યું હશે? એક્સ એફ જે છે એ કેટલા? 3 મીટર આપણને આપ્યું છે, અથવા તો સેન્ટીમીટર કંઈ પણ આપણે લઈ શકીએ. ઓકે. તો એ સ્થાન આપણને અહીંયા દર્શાવ્યા છે. આટલા મીટર પર આપણને શું આપેલું છે? તો કે આટલું સ્થાન જે હશે એ શરૂઆતનું સ્થાન છે આપણું 2, આ મીટરને નહીં લઈએ 2 લઈએ, તો કે 2 આપણું શરૂઆતનું પ્રારંભિક સ્થાન છે અને અંતિમ સ્થાન શું આપ્યું છે? 3 આપ્યું છે. અને બળ કેટલું આપ્યું છે? એફ હશે, એ દાખલા તરીકે આપણને 2 ન્યૂટન કે સમથિંગ આપણને આપ્યું હશે. આટલું લઈએ આપણે તો એની ગણતરી કરીએ તો જો આપણને સંકલન મળી જશે. અહીંયા જો સંકલન કઈ રીતે મળી જશે, જો ક્યાંથી ક્યાં જવાનું છે, અહીંયા આપણને એક્સ આવી જશે તો એફ એક્સ એટલે 2x આપણે અહીંયા લઈએ, અહીંયા જે છે એ 2x આપણે જો લઈએ તો સંકલન કરીએ તો શું થશે? 2x² થશે. ઓકે. શું થશે? 2x² આપણને મળશે. અહીંયા જે સંકલન કરીએ તો 2x² આપણને મળશે. અને અહીંયા વેલ્યુ કઈ આપી છે આપણને? 2 થી 3 આપણને વેલ્યુ આપી છે. એની વેલ્યુ આપણે અહીંયા મૂકીએ તો શું થશે? તો કે એક્સ આઈ માઇનસ એક્સ એફ થશે. તો એને 3 - 2 કરીએ એટલે આપણને 1 આવશે. એટલે આન્સર કેટલો મળી જશે આપણને? 2 આન્સર આપણને મળી જશે. એ પ્રમાણે આપણે શું મેળવી શકીએ? તો કે ચલિત બળ વડે થતું કાર્ય જે છે એ W આપણે એના પરથી આપણે મેળવી શકીએ. એટલે કે આપણું જે ચલિત બળ હશે એ અને સ્થાનાંતરના નિયત સંકલનથી આપણે એ ચલિત બળ વડે થતું કાર્ય જે છે એ આપણે મેળવી શકીએ. ઓકે. ચાલો, એના પછી આઈ હોપ બધાને આ જે ટોપિક જે છે એમાં ખ્યાલ આવ્યો હશે. ઓકે. ત્યારબાદ આપણે આગળ જોઈશું તો કે આગળનો ટોપિક જે છે એ આપણું શું છે? તો કે ચલબળ માટે કાર્ય ઉર્જા પ્રમેય બતાવે છે. તો ચલબળ માટે આપણે કાર્ય ઉર્જા પ્રમેય મેળવવો છે. આપણે સૌ શરૂઆતમાં આપણે જોયું કાર્ય ઉર્જા પ્રમેય આપણે મેળવ્યો છે. એના માટે તો કે જે ગતિ ઉર્જા અને કાર્ય વિશેની આપણે વિભાવના જોઈ હતી એના માટે સમજણ જોઈએ તો એના માટે આપણે અચળ બળ જે છે એ અચળ બળ માટે આપણે કાર્ય ઉર્જા પ્રમેય જોયું હતું. તે જ રીતે આપણે શું જોવાનું છે? તો કે ચલિત બળ જે છે એ ચલિત બળ માટે આપણે શું જોવાનું છે? તો કે કાર્ય ઉર્જા પ્રમેય આપણે કઈ રીતે મેળવી શકીએ. ઓકે. તો જો સૌપ્રથમ આપણે ધ્યાન આપવાનું કે કોઈ એક પરિમાણ હશે, એક પરિમાણ હશે એટલે કોઈ પણ હોઈ શકે, એ એક્સ ડાયરેક્શન પણ હોઈ શકે, વાય ડાયરેક્શન હોઈ શકે, કાં તો ઝેડ ડાયરેક્શન હોઈ શકે, એ ત્રિપરિમાણમાંથી કોઈ પણ એક જે પરિમાણ હશે એ પરિમાણમાં આપણો પદાર્થ જે હોય એ ગતિ કરતો હોય. એટલે પદાર્થ ગતિ કરતો હોય ત્યારે પદાર્થનું દોડ આપણા પર શું હશે? તો કે એમ જેટલું દોડ હોય અને એનો વેગ કેટલો હોય? વી જેટલો હોય. તો એના પરથી આપણે શું કહી શકીએ? એની ગતિ ઉર્જા આપણને કેટલી મળે? તો કે કે ઇઝ ઇક્વલ ટુ 1/2 mv² જેટલી આપણને ગતિ ઉર્જા મળશે. ઓકે. ત્યારબાદ આપણે શું કરવાનું છે? આપણને સમીકરણ નંબર 1 મળ્યું તો સમીકરણ નંબર 1 જે છે એ સમીકરણ નંબર 1ની બંને બાજુ આપણે સમયની સાપેક્ષે શું કરવાનું છે? તો કે વિકલન કરવાનું છે. સમયની સાપેક્ષે જો વિકલન કરીએ તો આપણે આ પ્રમાણે એને લખીશું. ડીકે બાય ડીટી લખાશે ઇઝ ઇક્વલ ટુ 1/2 ડી, આ શું છે? આપણો અચળ કિંમત છે, એને બહાર લઈ લઈશું અને ડી બાય ડીટી થશે, કૌંસમાં mv² થશે, જ્યાં આપણું માસ જે છે એ પણ બદલાતું નથી, આપણું માત્ર અને માત્ર વેગ જે છે એ બદલાય છે. એટલે આપણે એનું વિકલન કરીશું એટલે 1/2 એમ પણ બહાર આવી જશે અને અહીં
डीवी स्क्वेर बाय शू थे डीटी आपूँ थे। तो जो अँ आप वी जे है यू शू थे तो कि विकलन थे तो कई रीते आंसर आशे तो कि टू नीचे आशे वी में टू नीचे आशे भाग्य अँ टू तो है अपना तो कि वन अपन टू एम वी एम डी वी स्क्वेर बाय डीटी अँ वी जे है यू आप विकलन करवा तो अँ शू विकलन करिए तो टू जे है नीचे आशे अने अपना पर टू तो पहलेथी छे छेदमां तो ए त्यां ना त्यां रहेशे एम आपणो त्यां नो त्यां अने वी नुं शुं थशे वी ज हशे ए त्यां नो त्यां ज हशे अने पछी त्यार पछी वी नुं पाछुं आपणे विकलननું स्वરૂપ આપણે લખી દઈશું। ઓકે તો અહીં આપણો શું થશે ટુ ટુ કેન્સલ થઈ જશે વધશે શું આપણા પર એમ વી વધશે અને ડીવી બાય ડીટી પણ આપણે બધાને ખ્યાલ છે ડીવી બાય ડીટી એ શું દર્શાવે છે આપણો પ્રવેગ દર્શાવે છે પ્રવેગ શું દર્શાવે છે એ ઇઝ ઇક્વલ ટુ શું લખાશે डीवी बाय डीटी एट्ले जो वेग में समय सापेक्षे चेन्जिस आता होटे फेरफार थता हो तो आप शू कही प्रवेग कही है। ओके तो आपने ख्याल आई गयो पची त्यारबाद एम वी अँ शू आप ए आप लखाशे। ओके त्यारबाद बदाने ख्याल है वी बराबर शू कोईपण स्थान हे कोईपण स्थान एट्ले मारा पर दाखला तरीके एक्स स्थान है तो एक स्थान अपने एने समय सापेक्ष जो एनु विकलन करीशू तो शू थे एने अपने वी कही है शू कही है तो कि वी कही है तो आना वी बराबर शू थे अँ तो एम त्या त्याज त्यारबाद ए अँ आग आई जैसे कई रीते लखाशे डीएक्स बाय डीटी लखाशे। ओके तो आ डीटी आने अँ डीके बाय डीटी मानो डीटी आ शू थे बने कैंसल थे एट्ले अपना आंसर में शूँ आधी ने इक्वेशन आ प्रमाण आपूँ वे जो डीके त्यानो त्याज अने त्यारबाद एम एम ए शू दर्शावे छे आपने बधाने ख्याल छे एम ए शू दर्शावे छे तो कि एम ए जे छे एना बराबर आपणुं एफ थशे। ओके तो जो आ आपणुं शू आव्युं आने आपणे समीकरण नंबर बे आपीए कई रीते डीके इज इक्वल टू एफ जे छे ए आपणने अहींया शू मळ्युं तो कि समीकरण नंबर बे अने आ साइडे डीएक्स आपणने छेल्ले वधशे कारण के जो अहींया एम ए जे छे एना बराबर शू वधशे आपणुं जो अहीं ध्यान थी जुए एक मिनिट अँ शू अपना पर एम ए है डीएक्स आप डीटी जो है ये क्या कैंसल करू अपने आ साइडन जी आप डीटी कैंसल करू एट डीके बराबर अपना पर शू आयु एम ए इज इक्वल टू शू वही अपना पर डीएक्स आप प्रमाण अपन शू वे एफ डीएक्स अपना पर वे। ओके तो जो हवे शू करवानुं छे आपणे बंने बाजू जे छे समीकरण नंबर टू जे छे समीकरण नंबर टू शू मळ्यो आपणने तो के डीके इज इक्वल टू एफ डीएक्स आपणने मळ्यो। ओके तो आ समीकरण नंबर बे जे छे एने आपणे बंने बाजू शू करवानुं छे जो आ साइडे राइट साइड जे हशे राइट साइड आपणे अहींया लखी दईए इक्वेशन तो के आपणुं संकलन छे आ प्रमाणे छे डीके इज इक्वल टू एफ डीएक्स आपणुं छे आ समीकरण नंबर आपणुं टू छे। ओके ख्याल आवी गयो बधाने तो कि आ समीकरण नंबर टू जे छे अने बंने साइडे आपणे शू करवानुं छे संकलन करवानुं छे कोनी कोनी सापेक्षे तो कि जो शरूआतनुं आ जे छे एनम संकलन क्यांथी क्यां थशे तो के के आई बाय के एफ एटले शरूआतनी प्रारंभिक गति ऊर्जा अने अंतिम गति ऊर्जा। ओके अने अहींया शू आवशे आपणुं डीके थशे अने तेज रीते आ साइडे राइट साइडे शू थशे प्रारंभिक स्थान एक्स आई थी अंतिम स्थान एक्स एफ सुधीनुं संकलन आपणे करवानुं छे तो आ संकलन क्यांथी क्यां हशे तो के एक्स आई थी एक्स एफ एफ डीएक्स आपणुं थशे। ओके तो हवे ध्यानथी जुओ अहींया अहींया डीके जे छे एनुं संकलन शू थशे आपणने बधाने ख्याल छे तो के आवशे तो के नू क्यांथी क्यां जशे के आई थी के एफ करवानुं छे अने तेज रीते अहींया शू आवशे तो के एफ त्यानो त्यां अचळ छे एटले अने एक्स डीएक्स जे छे एनू केटलू बनशे आपणुं तो के एक्स थशे तो एक्स आई थी एक्स एफ आपणुं संकलन आटलू थशे। हवे जो आनुं जे आपणने लिमिट आपी छे क्यांथी क्यां के आई थी के एफ अने अहींया एक्स आई थी एक्स एफ आपणे आपी छे एने आपणे सोल्व करीए तो आ रीते थशे जो ऊपरनुं हशे ते आई रीते शरूआतमां लखाशे प्लसमां आवशे माइनस के आई लखाशे इज इक्वल टू आ साइडे शू लखाशे एफ ने काउंसमां शू लखाशे एक्स एफ माइनस एक्स आई आ रीते आपणुं इक्वेशन लखाशे। ओके तो जो आ समीकरण नंबर आपणे त्रण नाम आपी दईए हवे अहींया ध्यानथी जो
एक्स एफ माइनस एक्स आई आ शू दर्शावे छे आपणने बधाने ख्याल छे डेल्टा एक्स स्थानांतर दर्शावे छे अंतिम स्थान माइनस प्रारंभिक स्थान एटले शू दर्शावे छे आपणने ए तो के स्थानांतर दर्शावे छे ओके त्यारबाद अहींया शू तो के अंतिम गति ऊर्जा माइनस प्रारंभिक गति ऊर्जा एटले शू दर्शावे छे डेल्टा के दर्शावे छे એટલે શું મળશે ડેલ્ટા કે ઇઝ ઇક્વલ ટુ એફ ડેલ્ટા એક્સ આપણને મળશે ઓકે ખ્યાલ આવી ગયો બધાને હવે જો આ જે આપણું કાર્ય ઉર્જા પ્રમેય જે છે એ કાર્ય ઉર્જા પ્રમેય જે હશે એ ન્યૂટનના ગતિનો જે બીજો નિયમ જે છે એના વિશે પૂરતી માહિતી આપતું નથી એ શા કારણે એ આપણે જોઈએ તો જો અહીંયા શું થશે તો કે આ જે હશે એ કાર્ય ઉર્જા પ્રમેય જે હશે ચલબળ માટેનો એ શું દર્શાવે છે આપણને કોઈ ચોક્કસ સ્થાન હશે એનું આપણને માહિતી આપે છે ઓકે કોઈ ચોક્કસ સ્થાન માટે આપણને માહિતી આપે છે તે જ રીતે શું થશે આપણ ન્યૂટનના ગતિનો બીજો નિયમ જે છે એમાં દરેક સમય જે હશે એ દરેક સમયગાળા માટે આપણને ત્યાં માહિતી મળે છે ઓકે એટલે આ કાર્ય ઉર્જા પ્રમેય છે એ પૂરેપૂરું આપણને ન્યૂટનના ગતિનો બીજા નિયમની માહિતી આપતું નથી અને તે જ રીતે આ શું છે અહીંયા આ આપણને જે મળે છે એટલે આ જે સ્વરૂપ જે છે એને આપણે શું કહી શકીએ તો કે આ જે ન્યૂટનના ગતિના સંકલન સ્વરૂપ આપણે એને લઈ શકીએ શું શા કારણે કારણ કે એમાં પણ આપણને એફ આવે બળ હશે બળનું શું કર્યું આપણે સંકલન સ્વરૂપ આપણને આપે છે શેનું તો કે ન્યૂટનના ગતિનો બીજો નિયમ જે છે એનું આપણને સંકલન સ્વરૂપ આપે છે ઓકે તો અને બીજું શું તો કે આ જે છે આપણને શેના સ્વરૂપે મળે છે તો કે અદિશ સ્વરૂપે મળે છે અને ન્યૂટનનો ગતિનો બીજો નિયમ શેના સ્વરૂપે મળે છે આપણને બધાને ખ્યાલ છે સદિશ સ્વરૂપે મળે છે ઓકે આઈ હોપ આ વસ્તુ પણ બધાને ખ્યાલ આવી હશે ઓકે અને તે જ રીતે બીજું આપણે ધ્યાન આપીએ તો કે કાર્ય ઉર્જા પ્રમેય જે છે એના મહત્ત્વની અગત્યતા જે છે એ શું દર્શાવે છે જો કે દાખલા આપણે એ આગળ જોઈ ગયા છે ચર્ચા કરી છે એના વિશે પણ તો એ છતાં આપણે એની ચર્ચા કરી લઈએ ઓકે તો જો કે કોઈ પણ આપણી ગતિ ઉર્જા છે ગતિ ઉર્જા ડેલ્ટા કે છે તો કે ડેલ્ટા કે એ ગતિ ઉર્જાનો કુલ સરવાળો મતલબમાં કે એફ માઇનસ કે આઈ એ બતાવે છે એટલે ફેરફાર થતો ગતિ ઉર્જામાં થતો ફેરફાર જે છે એ ગતિ ઉર્જામાં થતો ફેરફાર જો ઝીરો હોય કેટલું શૂન્ય જો હોય તો તમારું કાર્ય કેટલું થશે તમારું કાર્ય જે હશે એ તમારું શૂન્ય થશે એ શા કારણે એ આપણે જોઈએ તો કે જો દાખલા તરીકે આપણી ગતિ ઉર્જા જે હશે એ ત્યાં શું થશે તો કે અચળ રહેશે અને આપણું કાર્ય જે હશે કેવું થશે શૂન્ય અને એની ઝડપ પણ એનો વેગ પણ કેવો હશે એ પણ અચળ હશે એટલે ગતિ ઉર્જા કઈ રીતે એનું આપણે સોરી તો જો એનું આપણે એક્ઝામ્પલ લઈએ તો વર્તુળમાં આવી રીતે વર્તુળાકાર ગતિ કરતો હશે કોઈ પદાર્થ એટલે આપણે દોરી લઈએ દોરી પર આપણે પથ્થરો બાંધીએ તો એને આવી રીતે ફરાવીએ તો અહીંયા શું થશે અહીંયા કેન્દ્રગામી બળ લાગે છે શું લાગે છે કેન્દ્રગામી બળ લાગે છે એના કારણે આ રીતે વર્તુળાકાર ગતિ કરે છે પદાર્થ એનું અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન એક જ હશે શું હશે એક જ હશે એ ખબર હોતી નથી અંતિમ સ્થાન અને પ્રારંભિક સ્થાન અલગ અલગ નથી તો ત્યાં શું થશે તમારું કાર્ય જે હશે એ તમારું શું થશે તો કે શૂન્ય થશે અને તમારી ગતિ ઉર્જા કેવી દર્શાવે છે ત્યાં તો કે ગતિ ઉર્જા તમારી અચળ હશે ઓકે ખ્યાલ આવ્યો આ વસ્તુમાં ઓકે ત્યારબાદ સેકન્ડ અગત્યતા જે છે એ શું દર્શાવે છે તો કે તમારું સ્થાનાંતર હશે એ સ્થાનાંતર જો બળની દિશામાં હોય અથવા તો સ્થાનાંતરનો બળની દિશામાંનો કોઈ પણ ઘટક હોય તો ત્યાં તમારું શું થશે તો કે ગતિ ઉર્જા એટલે કે કાર્ય થાય છે ત્યાં કાર્ય થશે કાર્ય તો થશે જ કાર્યની વેલ્યુ કંઈક હશે કાર્ય થશે તમારું પણ ત્યાં ગતિ ઉર્જા જે હશે એ ગતિ ઉર્જામાં તમારો વધારો જોવા મળશે એ શેના કારણે કારણ કે ત્યાં તમારું બળ અને સ્થાનાંતર બંને એક જ ડાયરેક્શનમાં છે ઓકે તો જો એના માટે આપણે એક્ઝામ્પલ લઈએ તો મુક્ત પતન કરતો કોઈ પણ પદાર્થ હશે એ શું દર્શાવે છે તો કે એની ગતિ ઉર્જામાં વધારો થાય છે દાખલા તરીકે હું એચ ઊંચાઈથી કોઈ પદાર્થને છોડું એને પૃથ્વીની સપાટી પર પહોંચતા શું થશે એની ગતિમાં વધારો થતો હશે અને એના પર લાગતું બળ અને જે સ્થાનાંતર હશે ક્યાં હશે એ પણ નીચેની અધોદિશામાં જ હશે ઓકે તો એ તમારું એક્ઝામ્પલ શેનું થશે તો કે ગતિ ઉર્જામાં જે વધારો થતો હશે એનું એક્ઝામ્પલ હશે ઓકે અને ત્રીજી અગત્યતા જે છે એ શું દર્શાવે છે તો કે જો દાખલા તરીકે તમારું બળ હશે ઓકે
तो स्थानांतर अने बळ हशे तो एमां बळ जे हशे ए स्थान बळनी सॉरी स्थानांतर हशे ए बळनी विरुद्ध डायरेक्शन में शुं हशे तो के बळनी विरुद्ध डायरेक्शन में हशे अथवा तो स्थानांतरनो बळनी विरुद्ध डायरेक्शन में कई घटक हशे तो त्यां तमारुं शुं थशे तो के कार्य तो थशे पण गति ऊर्जा में शुं थशे तमारुं गति ऊर्जा जे छे ए गति ऊर्जा में तमारो घटाड़ो थशे ओके ख्याल आवी गयो आयो बधाने ख्याल आव्यो हशे आ वस्तु में त्यारबाद आपणे 5.7 जे स्थिति ऊर्जा जे छे ए स्थिति ऊर्जानी विभावनानी वात करीशुं ए पहेला आपणे एक नानी अमथू प्रेक्टिकल आपणे वात करी लईए के धरतीकंप जे छे ए धरतीकंप सेना कारणे थाय छे तो के जो धरतीकंप कई रीते थाय छे एना विशे आपणे माहिती मेळवीए तो जो आपणी पृथ्वी जे छे ए पृथ्वी पर दरेक जग्याए पृथ्वीनी सपाटी जे हशे ए दरेक जग्याए सरखी नथी कोई जग्याए खाड़ा टेकरावाळी कोई जग्याए तिराड पड़ेला हशे कोई जग्याए उगता टेकरा हशे ए रीते हशे तो जो आपणे तिराडनी वात करीए तो तिराडमां शुं थशे तो के तिराड जे हशे एक स्प्रिंग तरीके वर्ते छे सेना तरीके स्थितिस्थापक स्प्रिंग तरीके ए वर्ते छे अने त्यां शुं थशे तमारू स्थिति ऊर्जा जे हशे स्थिति ऊर्जा संग्रह पामेली हशे हवे जो ए तिराड जे हशे ए तिराड एकबीजा साथे मर्ज थवानुं ट्राई करशे एटले एकबीजा साथे जोड़ावानुं ट्राई करे छे एना कारणे तमारो पृथ्वीनो पोपड़ो शुं थशे ए पृथ्वीनो पोपड़ो हलशे अने एना कारणे तमारुं शुं थशे धरतीकंप थाय छे ओके हवे आगळ जईए आपणे तो के जो पोटेन्शियल स्थिति ऊर्जा एटले शुं कहेवाशे एने स्थिति ऊर्जा एटले के ए आपणे एक पोटेन्शियल तरीके आपणे एने लई शकीए एने पोटेन्शियल एटले शुं कार्य करवानी जो क्षमता हशे एने आपणे शुं कहीए छीए पोटेन्शियल कहीए छे तो जो जे रीते आपणे गति ऊर्जानी व्याख्या आपी हती तेज रीते आपणे स्थिति ऊर्जा जे छे एनी पण व्याख्या आपवानी छे एटले कोई पण पदार्थ हशे ए कोई पण पदार्थनी स्थिति ऊर्जा जे हशे ए पदार्थ कोई पण पदार्थ हशे ए पदार्थनी स्थिति अथवा तो एनी गोठवणी अथवा तो एनी बीजी कोई पण आपणे कही शकीए तो कोई पण पदार्थनी स्थिति अथवा तो गोठवणी हशे ए गठवणीना कारणे एमां रहेली जे कार्य करवानी जे क्षमता हशे ए कार्य करवानी क्षमताने आपणे शुं कहीए छीए तो के स्थिति ऊर्जा तरीके कहीए एने स्थिति ऊर्जा कहीए छीए बीजी वखत आपणे एक वखत पाछू जोई लईए तो के कोई पण पदार्थनी स्थितिना कारणे एमां रहेली कार्य करवानी जे क्षमता हशे एने आपणे शुं कहीशुं तो के स्थिति ऊर्जा कहीए छीए ओके અને તે જ રીતે બીજું એક છે કે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા જે છે એ ગુરુત્વીય સ્થિતિ ઉર્જા કને કહે છે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા એટલે કે કોઈ પણ મારા પર પદાર્થ છે તો એ પદાર્થનું વજન અને એ પદાર્થની જે સંદર્ભ સપાટી હશે એ પદાર્થની સંદર્ભ સપાટી એટલે દાખલા તરીકે મારા પર અહીં આને આપણે પૃથ્વીની એક સપાટી આપણે લઈ લઈએ ઓકે ને આ પદાર્થ જે છે એ પદાર્થની આ સંદર્ભ સપાટી છે ઓકે તો આ પદાર્થ જે હશે એ પદાર્થને મેં અહીં પકડું તો એ પદાર્થનું વજન અને એનું પદાર્થથી એની સંદર્ભ સપાટી જે અહીં છે એ સંદર્ભ સપાટીની સાપેક્ષે એની જે ઊંચાઈ હશે એ બંનેનો આપણે જો ગુણાકાર કરીશું તો એને પૃથ્વીની સપાટી જે હશે એની સાપેક્ષે એને ગુરુત્વીય સ્થિતિ ઉર્જા કહે છે શું કહેશે એને ગુરુત્વીય સ્થિતિ ઉર્જા તરીકે એને ઓળખવામાં આવે છે તો જો એને એક્ઝામ્પલ લઈએ તો એના પર તમને વધારે એની માહિતી મળશે એટલે જો દાખલા તરીકે અહીં મારા પર કોઈ પદાર્થ છે તો કોઈ પદાર્થ છે તો એના પર કોઈ પદાર્થ પર પદાર્થ એટલે કેટલા દળનું તો કે એમ દળનો કોઈ પદાર્થ છે એમ દળનો કોઈ એક મિનિટ સોરી એમ દળનો પદાર્થ છે ઓકે તો એમ દળનો પદાર્થ છે એના પર શું કરવાનું છે આપણે તો કે એમ દળનો પદાર્થ જે હશે એના પર એમજી જેટલું ગુરુત્વાકર્ષણ બળ અધોદિશામાં એટલે બધાને ખ્યાલ છે અધોદિશામાં એટલે નીચેની સાઈડે લાગે છે ઓકે શું લાગે છે એમજી જેટલું ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે ઓકે તો બીજી રીતે હવે શું કરવાનું છે એ પથ્થરને આપણે હવે એ નીચેની સાઈડે આવી રીતે મૂકેલ છે એ પદાર્થ એના પર નીચેની સાઈડે શું લાગે છે એમજી જેટલું બળ લાગે છે ગુરુત્વાકર્ષણ બળ એમજી જેટલું અધો દિશામાં લાગે છે હવે એને શું કરવાનું છે આપણે તો કે એ પદાર્થને પૃથ્વીની જે સપાટી છે એ પૃથ્વીની સપાટીથી એ જ ઊંચાઈએ
લઈ જવા માટે શું કરવામાં આવે છે? તો કે પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ એક મિનિટ ઊંચાઈએ લઈ જવા માટે mg જેટલું બાહ્ય બળ ઉર્ધ્વ દિશામાં લાગે છે. જો શું લાગે છે? ઉર્ધ્વ દિશામાં આપણને કેટલું? તો કે mg જેટલું બાહ્ય બળ સાકારણે લગાડવું પડે, કારણ કે આપણા પર અહીં શું છે? તો કે mg જેટલું ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે, એટલે નીચેની સાઈડે લાગે છે. ક્યાં લાગે છે? તો કે નીચેની સાઈડે લાગે છે. તો એને એચ ઊંચાઈએ લઈ જવું હોય, પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈ જે છે ત્યાં લઈ જવા માટે એના પર એટલું જ આપણે બાહ્ય બળ લગાડવું પડે. તો એ mg જેટલું બાહ્ય બળ લગાડીએ તો આપણને શું થશે એની માહિતી આપણે મેળવીએ. આ વસ્તુ ખ્યાલ રાખજો. તો જો આપણે શું, તો કે mg જેટલું ઉપરની સાઈડે અધો દિશામાં લીધું તો F જે હશે આપણને બળ શું થશે? F = પણ એ પહેલાં આપણે એક વ્યાખ્યા, એક મિનિટ, એક સૂત્ર આપણે જોઈ લઈએ. કાર્યનું સૂત્ર આપણે શું છે બધાની ખ્યાલ છે. W બરાબર આપણે શું લખીએ છીએ? W = FD cos θ આપણે લઈએ છીએ. ઓકે, તો અહીં આપણને F તરીકે શું લીધું છે? F તરીકે શું આપ્યું છે આપણને? તો કે mg જે છે એ mg જેટલું આપણને શું આપ્યું છે? mg જેટલું આપણને બાહ્ય બળ આપણે લગાડવું પડે છે. ઓકે, mg જેટલું બાહ્ય બળ અને d એટલે સ્થાનાંતર આપણને કેટલું કરવાનું છે? તો કે h ઊંચાઈ લઈ જઈશું એ આપણને h એ d જેટલું આપણને મળશે. ઓકે, અને થીટા જે હશે એ થીટા કેટલો મળશે આપણને? તો કે થીટા જે છે એના બરાબર આપણને 0° મળશે. એ શેના કારણે 0° મળશે બધાને ખ્યાલ છે? કારણ કે આપણું બળ અને સ્થાનાંતર બંને એક જ દિશામાં થાય છે, એટલે કેટલું આવશે આપણું? θ = 0 આવશે. એટલે આના બરાબર W = આપણે શું લખી શકીએ? તો કે mg એ આપણું બળ છે અને h છે એ આપણું શું છે? સ્થાનાંતર. અને cos 0 બધાને જ ખ્યાલ છે કેટલું આવશે? 1, એટલે કેટલું મળશે? mgh આપણને મળશે. એટલે આ જે કાર્ય થયું એને શું કહેવાશે? તો કે એ પદાર્થમાં આટલું કાર્ય, પદાર્થમાં ગુરુત્વીય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. ઓકે, ખ્યાલ આવી ગયો શું કહે છે? તો કે આટલું કાર્ય જે હશે mgh જેટલું કાર્ય એ પદાર્થમાં ગુરુત્વીય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. ઓકે, તો જો હવે અહીંયા ધ્યાન આપો. તો કે જો આપણે આ વાત કરી કે કોઈ પદાર્થ જે હશે એને અહીંથી ઉંચકીને ઉપર એચ ઊંચાઈ આપણે લઈ જવું છે, એ આપણે બાહ્ય બળ લગાવ્યું તો એની વાત કરી લીધી, પણ આપણું ગુરુત્વાકર્ષણ બળ જે છે એની પણ વાત કરવી પડશે, કારણ કે એ ક્યાં લાગે છે આપણે? અધો દિશામાં નીચેની સાઈડે લાગે છે, તો એની પણ આપણે વાત કરવી પડશે. ઓકે, તો એમાં શું થશે? મતલબમાં કે એના ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય જે છે એ કેટલું થશે એની માહિતી મેળવીએ. તો કે ગુરુત્વાકર્ષણ બળ જે છે એ ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું મળે છે? તો કે જો ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય જે હશે એ આપણને કેટલું મળશે? તો કે W = -mgh મળશે. એ ઋણ મૂલ્ય શા કારણે આવ્યું? તો કે ગુરુત્વાકર્ષણ બળ આપણું અધ દિશામાં લાગે છે અને સ્થાનાંતર આપણું ઉર્ધ્વ દિશામાં થાય છે, એટલે બળ અને સ્થાનાંતર એકબીજાની વિરુદ્ધ ડાયરેક્શનમાં છે. એટલે એની વાત કરી હતી આપણે કે બંને એના વચ્ચેનું શું આવશે એમાં? તો કે ઋણ મૂલ્ય આવશે. એ સેન આ કાર્ય જે મળ્યું આપણને શું મળ્યું? ઋણ મળ્યું. તો આ પરથી આપણે શું કહી શકીએ? તો કે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું મૂલ્ય એ ગુરુત્વાકર્ષણ બળના ઋણ મૂલ્ય જેટલું આપણને મળે છે. એટલે બંને કઈ ડાયરેક્શનમાં હશે? બંને ઓપોઝિટ ડાયરેક્શનમાં મળે છે. ઓકે, તો એ પરથી આપણે લઈએ. તો કે દાખલા તરીકે dv જે છે એ dv આપણે અહીંયા લઈએ.
सॉरी डीवी नहीं एचवी आपणे अहींया लेवानुं छे। VH આપણે અહીંયા લઈએ તો VH જે છે શું દર્શાવે છે તો કે ગુરુત્વીય સ્થિતિ ઊર્જા છે। ઓકે ગુરુત્વીય સ્થિતિ ઊર્જા છે આપણા પર અહીં। ઓકે તો ગુરુત્વીય સ્થિતિ ઊર્જા VH છે એના બરાબર શું લખાશે VH ઇઝ ઇક્વલ ટુ MGH લખાશે। ઓકે આ આપણો આવી ગયું। ત્યારબાદ આપણે H જે છે અહીંયા લઈએ તો કે VH બાય H હવે આને આપણે શું કરવાનું છે એના ઇઝ ઇક્વલ ટુ આપણે શું લખી શકીએ MG અહીંયા લખાશે। હવે આપણે અહીંયા DVH બાય DH આપણે કરીએ એટલે સંકલન આપણે સોરી વિકલન આપણે લઈએ। ઓકે તો એના બરાબર શું લખાશે તો કે DVH બાય DH ઇઝ ઇક્વલ ટુ F લખાશે જ્યાં F શું છે અથવા તો MG શું છે આપણું F જે છે એ આપણું ગુરુત્વાકર્ષણ બળ છે। શું છે ગુરુત્વા કર્ષણ બળ છે એટલે અહીંયા શું લખાશે ડી વી એચ ભાગ્યા ડી એચ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એફ લખાશે। એ શેના કારણે એટલે કે બધાની ખ્યાલ છે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું મૂલ્ય ગુરુત્વાકર્ષણના ઋણ મૂલ્ય જેટલું હોય છે। ઓકે આટલું આવી ગયું પછી ત્યાર પછી આપણે ઉર્જા સંરક્ષણનો જે નિયમ જે છે એની પુક્તિ આપણે લઈ લઈએ કે શું થશે આમાં કે ઉર્જાનું સંરક્ષણ થાય છે કે નહીં થતું। ઓકે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાના સંદર્ભમાં આપણે લઈએ જો દાખલા તરીકે હવે શું થશે મારો પદાર્થ અહીંયા એટલે આ રીતે આપણે લઈ લઈએ તો આ જે ઊંચાઈ જે છે એ કેટલી છે આપણી એચ ઊંચાઈ છે। ઓકે તો એચ ઊંચાઈ પર મારો પદાર્થ છે તો એને મેં શું કરાવું ત્યાંથી મુક્ત પતન કરાવો છે। ઓકે તો મુક્ત પતન કરાવીએ ત્યારે એ પદાર્થની ગતિ ઉર્જામાં વધારો થતો આવશે અને એ જમીન એટલે કે સપાટી પૃથ્વીની સપાટી સાથે અથડાશે ત્યારે એને કયા ઇક્વેશન પ્રમાણે આપણે લઈ શકીએ તો જો કોઈ પણ પદાર્થને આપણે મુક્ત પતન કરાવીએ તો એના માટે આપણે ગતિનું સમીકરણ જે છે એક મિનિટ અહીંયા ઇરેસ કરીએ આપણે જો અહીંથી અહીં સુધી મારે કોઈ એચ ઊંચાઈથી કોઈ પદાર્થ જે હશે એને મુક્ત પતન કરાવવું છે। શું કરાવવું છે મુક્ત પતન કરાવવું છે તો એ માટે એ મારા પર શું આવશે તો કે કોઈ પદાર્થ પર કોઈ પદાર્થને મુક્ત પતન જો કરાવવું હોય તો એના માટે મારા પર ગતિનું સમીકરણ હશે એ ગતિનું સમીકરણ આ પ્રમાણે બનશે વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ એડી આપણે લખીએ છે ટુ એડી અથવા તો ટુ એ ટી આપણે લખીએ છે જ્યાં આપણે વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર લખીશું અહીંયા પ્રવેગ તરીકે આપણને શું મળશે જી મળશે અને ડી એટલે સ્થાન જે સ્થાનાંતર જે છે એના તરીકે આપણને એચ મળશે એટલે આ સાબિત કરવાનું છે આપણે અહીંયા વી માઇનસ યુ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ જી એચ આપણે અહીંયા લખીશું તો શું થશે જો શરૂઆતમાં તો જો યુ જે એ પ્રારંભિક ગતિ ઉર્જા જે છે તો આ પદાર્થ શરૂઆતમાં શું હશે સ્થિર હશે તો એની પ્રારંભિક ગતિ ઉર્જા યુ બરાબર આપણને શું મળશે શૂન્ય મળશે। ઓકે તો વી સ્ક્વેર બરાબર શું લખાશે ટુ જી એચ આપણું લખાશે। હવે સમીકરણ નંબર એક આપીએ તો આ સમીકરણ નંબર એક જે છે એ સમીકરણ એકને આપણે શું કરીએ તો કે એમ બાય ટુ વડે ગુણતા કઈ બાજુ બંને બાજુ આપણે એમ બાય ટુ વડે આપણે જો ગુણીએ તો આપણને ઇક્વેશન શું મળશે તો કે જો આ પ્રમાણે આપણને ઇક્વેશન મળશે આ સાઈડે શું થશે તો કે વી સ્ક્વેર છે અહીંયા વન અપન ટુ થશે એમ વી સ્ક્વેર થશે અને આ સાઈડે એમ જી એચ આપણું થશે તો આ પરથી આપણે શું કહી શકીએ તો કે કોઈ પણ પદાર્થને મુક્ત પતન કરાવવું હોય અથવા તો કોઈ પણ પદાર્થને મુક્ત પતન કરાવીએ તો એની જે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા જે હશે એનો શેમાં રૂપાંતર થઈ જાય છે તો કે ગતિ ઉર્જામાં રૂપાંતર થાય છે। ઓકે ખ્યાલ આવ્યો બધાને આઈ હોપ આ વસ્તુ જે કહી રહી આપણે એમાં બધાને ખ્યાલ આવ્યો હશે આના જે એક્ઝામ્પલ જે છે અથવા તો અને બીજું બીજી બધી વસ્તુ જે છે એના વિશેની માહિતી આપણે આગલા લેક્ચરમાં આપણે કરીશું એ જે હવે બાકી જે છે આપણું યાંત્રિક ઉર્જા અને સ્પ્રિંગની જે સ્થિતિ ઉર્જા જે છે સ્થિતિસ્થાપકતા છે એ અને પાવર વિશે આપણે માહિતી જે છે એ આગલા લેક્ચરમાં આપણે કરીશું કે એનામાં આપણે શું કરી શકીએ। ઓકે જો વિડીયોમાં થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ઓકે ચલો મળશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં થેન્ક યુ।